Hello friends, this is Chetan Chovatiya and I welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. હાલમાં આપણે પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર થર્ડ ટોપિક ઉપર છે. ફર્સ્ટ ઓલરેડી આપણે નાઉન જોયું, નાઉન પછી ઘણા બધા નાઉનના પણ વિડીયો છે, ત્યારબાદ આપણે પ્રોનાઉન પણ જોયું. પ્રોનાઉનના પણ અલગ અલગ વિડીયોઝ આપણે પ્લેલિસ્ટમાં મૂકેલા છે, કદાચ તમે ન જોયું હોય તો જોઈ શકો છો. એન્ડ થર્ડ ટોપિક ઉપર આપણે છે એક્ઝેક્ટિવ. પાર્ટ્સ ઓફ સ્પીચના થર્ડ ટાઈપમાં છે, થર્ડ ટોપિક ઉપર છે એક્ઝેક્ટિવ. એક્ઝેક્ટિવ એટલે શું? તો એક્ઝેક્ટિવના પણ મેં તમને વિડીયો ઓલરેડી પ્લેલિસ્ટમાં બનાવીને મૂકેલા છે, જોઈ શકો છો. એક્ઝેક્ટિવ ઇઝ અ વર્ડ યુઝ ટુ એડ સમથિંગ ટુ ધ મિનિંગ ઓફ અ નાઉન ઓર પ્રોનાઉન. નામના શબ્દમાં, નામના અર્થમાં વધારો કરતા શબ્દને વિશેષણ કહેવામાં આવે છે. એક્ઝેક્ટિવનો ટોપિક એમાં આપણે લઈએ છીએ અત્યારે હાઉ ટુ યુઝ ઓફ ફોર્મર એન્ડ લેટર. ફોર્મર અને લેટરનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે તે જોઈએ છે. એની અંદર બીજા ઘણા પણ વર્ડ્સ લઈ લીધા છે, લેટ, લેટર, લેટર, લેટેસ્ટ, લાસ્ટ એન્ડ ફોર્મર. ઓકે, એમાં સૌ પ્રથમ પોઝિટિવ ડિગ્રીનો મેન એક્ઝેક્ટિવ આપણે જેને કહેવાય વિશેષણનું રૂપ લેટ. લેટ એટલે મોડું. ઓલરેડી આપણે ખબર છે કે ઘણી બધી વખત આપણે વાપરતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિ મોડા આવે તો આપણે કહીએ છીએ યુ આર લેટ. યુ આર લેટ એટલે તમે મોડા પડ્યા છો. ઓકે, સેન્ટેન્સ આપીને સમજાવવાની કોશિશ કરો એટલે ખ્યાલ આવશે. પહેલાં ઉપરથી જ વાક્ય આપી દો. માનો કે તમારો કોઈ ફ્રેન્ડ છે અને એ ફ્રેન્ડ આજે લેટ આવતો હોય તો આપણે એને શું કહીશું કે દોસ્ત યુ આર લેટ ટુડે. યુ આર લેટ ટુડે, આજે તું મોડો આવ્યો છે. એ રીતે આપણે માનો કે બસ સ્ટેશન ઉપર ઊભા હોઈએ અને બસ જો આવી ન હોય, આપણે વેઇટ કરતા હોઈએ અને બસ ના આવી તો આપણે શું કહીશું ધ બસ ઇઝ લેટ ટુડે. આજે બસ લેટ છે, મોડી છે. ઓકે, એટલે આ જોયું આપણે સૌ પ્રથમ લેટ. લેટ એટલે મોડું. ત્યારબાદ પોઝિટિવમાંથી કમ્પેરેટિવ ડિગ્રીમાં લેટનું થશે વિશેષણ લેટર. લેટર મીન્સ વધારે મોડું. લેટ એટલે મોડું, લેટર એટલે વધારે મોડું મીન્સ પછીથી એમ. ઓકે, એનો એક સેન્ટેન્સ આપણે લઈએ એટલે ખ્યાલ આવશે. ઘણી બધી વખત આપણે કોઈની સાથે મળ્યા પછી છૂટા પડવાના હોય તો આપણે શું બોલતા હોઈએ છીએ સી યુ લેટર. મળ્યા પછી આપણે જ્યારે છૂટા પડીએ ત્યારે આપણે એવું બોલતા હોઈએ છીએ સી યુ લેટર. સી યુ લેટર મીન્સ પછી આપણે મળીશું. સી યુ લેટર પછી મળીએ. અથવા આપણે કોઈકને ફોન કરતા હોઈએ, કોઈકનો ફોન આવ્યો હોય અને આપણે બિઝી હોઈએ તો આપણે શું કહીએ આઈલ કોલ યુ લેટર. હું તમને પછી ફોન કર્યું. આઈલ મીન્સ આઈ વિલ. જ્યારે કોઈ નેટિવ સ્પીકર બોલતા હોય ત્યારે એ લોકો વિલ આખું નથી બોલતા પણ શોર્ટમાં બોલે છે. આઈ ડબલ એલ મીન્સ આઈલ. આઈલ કોલ યુ લેટર. આઈલ કોલ યુ લેટર. આઈલ કોલ યુ લેટર એટલે હું પછી તમને ફોન કરું. આ લેટર LATER, LATER, લેટર મીન્સ પછી, મોડેકથી એમ. ખાસ કરીને તમે જોજો કોઈ મૂવી તમે જોતા હોય અથવા સિરિયલ જોતા હોય તો એમાં આવું લખેલું આવતું હોય છે 5 years લેટર, 2 years લેટર. માની લો કોઈ એક મૂવી હોય એમાં જે કોઈ બેબીને બોર્ન થયો હોય, જન્મ થયો હોય અને એમાં એવું લખેલું આવે છે પછી 8 years લેટર. 8 years લેટર એટલે શું કે અત્યારથી લઈને 8 વર્ષનો સમય પસાર થઈ ગયો વિધિન સેકન્ડ, અને 8 વર્ષ પછીની સ્થિતિ શું છે એ તરત બતાવી દેતા હોય છે. ખાસ કરીને મૂવીમાં અને સિરિયલમાં આવું લખેલું આવતું હોય છે 8 years લેટર મીન્સ 8 વર્ષ પછી, 8 વર્ષ બાદ. એ રીતે 1 year લેટર મીન્સ 1 વર્ષ પછી. તો આ રીતે લેટરનો યુઝ થતો હોય છે. ત્યારબાદ આગળ જોઈએ LATER, એના પછી LATTER લેટર. આ લેટર ક્યાં વાપરવામાં આવે છે જોજો. LATTER આ લેટર અને LETTER આ લેટરનો મતલબ થાય પત્ર. LETTER એટલે પત્ર થાય અને LATTER એનો મિનિંગ થાય જ્યારે રેન્ક, પોઝિશન, સિક્વન્સ દર્શાવવાની હોય અને બે વ્યક્તિ હોય અને બે વ્યક્તિમાંથી પછીનો એટલે કે બીજો છેલ્લો વ્યક્તિ કોણ છે તેવું દર્શાવવા માટે લેટર વપરાય. પોઝિશન અથવા રેન્કમાં બીજું કોણ, બે વ્યક્તિ હોય પ્રથમ અને દ્વિતીય, બરાબર. તો આ બેમાંથી જે બીજો વ્યક્તિ હોય મીન્સ છેલ્લો વ્યક્તિ. બેમાંથી તો આ બીજો એ છેલ્લો જ થવાનો, તો એ બીજો એટલે કે છેલ્લો. બેમાંથી છેલ્લું કોણ, બેમાંથી બીજું કોણ તેવું દર્શાવવા માટે વાપરવામાં આવે છે લેટર. ઓકે, ચાલો તો એક લેટરનું વાક્ય આપું એટલે તમને ખ્યાલ આવશે. માની લો કે એક સેન્ટેન્સ આપું છું. 2 students came to meet me. 2 students came to meet me.
બે વિદ્યાર્થીઓ મને મળવા માટે આવ્યા. હવે આ બેમાંથી માનો કે મારે એમ કેવું હોય કે હી ઇઝ લેટર, હી ઇઝ લેટર એટલે તે પછી હતો, બેમાંથી પહેલો બીજો હતો, તો સ્વાભાવિક છે આગળ હશે, પ્રથમ હશે, તો એ પ્રથમ દર્શાવવા માટે વપરાય છે ફોર્મર. બે વ્યક્તિમાંથી જે બીજો વ્યક્તિ દર્શાવવું હોય ને છેલ્લો, તો એના માટે લેટર વપરાય. પણ બેમાંથી પ્રથમ કોણ, બેમાંથી જે પહેલું હોય તો તેના માટે વાપરવામાં આવે છે ફોર્મર, ફર્સ્ટ નહીં. ફર્સ્ટ ક્યાં વપરાય અને લાસ્ટ ક્યાં વપરાય એ પછી આપણે જોઈએ. પણ બેમાંથી જ્યારે બીજો વ્યક્તિ છેલ્લો દર્શાવવો હોય તો તેના માટે વપરાય લેટર, અને બેમાંથી જે પ્રથમ આવ્યો હોય એના માટે વાપરવામાં આવે છે ફોર્મર. 2 સ્ટુડન્ટ્સ કેમ ટુ મીટ મી, એમાં આપણે લખીએ અનિલ વોઝ લેટર. અનિલ વોઝ લેટર, બે વ્યક્તિમાંથી બીજો એટલે છેલ્લો જે વ્યક્તિ હતો એ અનિલ હતો. અનિલ વોઝ લેટર એન્ડ બીજું નામ આપી દઉં છું, પિયુષ વોઝ ફોર્મર. પિયુષ વોઝ ફોર્મર એટલે પ્રથમ હતો તે પિયુષ હતો અને જે બીજો હતો તે અનિલ હતો. બે વ્યક્તિમાંથી જે બીજો વ્યક્તિ આવ્યો હોય એ અનિલ હતો અને જે પ્રથમ આવ્યો હતો તે ફોર્મર એ પિયુષ હતો. આવી રીતે ટૂંકમાં બે વ્યક્તિની જ્યારે વાત થતી હોય અને બેમાંથી બીજું કોણ તેવું દર્શાવવું હોય તો બીજા દર્શાવવા માટે લેટર વપરાય છેલ્લું, અને બેમાંથી પ્રથમ કોણ તેવું દર્શાવવું હોય તો તેના માટે વાપરવામાં આવે છે ફોર્મર. બીજું એક આવું સેન્ટેન્સ આપું, આઈ હેવ વિઝિટેડ વડોદરા એન્ડ અમદાવાદ, અહમેદાબાદ લખાય છે અહેમદાબાદ. ઓકે, આઈ હેવ વિઝિટેડ 2 સિટીઝ વડોદરા એન્ડ અહેમદાબાદ. હવે આ બે સિટીમાંથી મારે એમ કેવું હોય કે બીજી સિટી જે છે અહેમદાબાદ, અમદાવાદ એ વધારે લાર્જ છે, વધારે મોટી છે. કોની સરખામણીમાં, તો કે જે પ્રથમ છે વડોદરા તેની સરખામણીમાં. તો અહેમદાબાદ એ લેટર થાય અને વડોદરા જે છે તે ફોર્મર થાય. તો આ રીતે આપણે લખી શકીએ, ધ લેટર is larger, the letter is larger than એટલે ના કરતા, કમ્પેરેટિવ ડિગ્રીનું વાક્ય છે. તો લેટર એટલે બીજી, એટલે અહેમદાબાદ, લેટર ઇઝ લાર્જર ધેન ધ ફોર્મર એટલે કે પ્રથમ, એટલે કે બીજી સિટી કરતાં ધ લેટર ઇઝ લાર્જર. ધ લેટર ઇઝ લાર્જર એટલે કઈ બીજી સિટીની વાત કરે છે, અમદાવાદની. અહેમદાબાદ ઇઝ લાર્જર ધેન કોના કરતાં, ફોર્મર એટલે પ્રથમ સિટી વડોદરા કરતાં. સમજાવવા એમ માગું છું કે જ્યારે બે જ વ્યક્તિ હોય અને બે વ્યક્તિ કે સ્થળ ગમે તે, અને બેમાંથી જ્યારે તમારે પ્રથમ અને છેલ્લું દર્શાવવું હોય તો પ્રથમ માટે વાપરવામાં આવે છે ફોર્મર, બેમાંથી પ્રથમ કોણ તેવું, અને જે છેલ્લું એટલે બેમાંથી બીજું કોણ તેવું હોય તો તેના માટે દર્શાવવામાં આવે છે લેટર, LATTER. ઓકે, સુપરલેટિવ ડિગ્રીમાં છે લેટનું સુપરલેટિવ થાય લેટેસ્ટ અને લાસ્ટ. સૌ પ્રથમ લેટેસ્ટ, લેટેસ્ટ એટલે આપને ખ્યાલ છે હાલનું, તાજેતરનું. લેટેસ્ટ એટલે હાલનું, રિસેન્ટ. અને મોડું એટલે આપને ખબર છે ડિલે. ઓકે, લેટેસ્ટ એટલે હાલનું, રિસેન્ટ. આપણે ઘણી બધી વખત બોલતા હોય છે કે શું કે લેટેસ્ટ ન્યૂઝ છે, વોટ ઇઝ ધ લેટેસ્ટ ન્યૂઝ. લેટેસ્ટ ન્યૂઝ એટલે હાલના તાજેતરના સમાચાર શું છે. વોટ ઇઝ ધ લેટેસ્ટ ન્યૂઝ, વોટ ઇઝ ધ લેટેસ્ટ ન્યૂઝ, હાલના તાજેતરના રિસેન્ટના કોઈ નવા સમાચાર શું છે. એ રીતે ઘણી બધી વખત આપણે ફ્રેન્ડ સર્કલમાં જ્યારે વાતચીત કરતા હોઈએ ત્યારે લેટેસ્ટ વર્ઝન ઓફ એન્ડ્રોઈડ એવું પણ બોલતા હોઈએ કે હાલનું અત્યારે નવું લેટેસ્ટ વર્ઝન શું છે એન્ડ્રોઈડનું અથવા મોબાઈલનું અથવા કોઈ લેપટોપનું છે કે માઇક્રોસોફ્ટનું છે, લેટેસ્ટ વર્ઝન. લેટેસ્ટ મીન્સ શું, હાલનું, તાજેતરનું. એવી રીતે લેટેસ્ટ એટલે તાજેતરનું, રિસેન્ટ એનો મિનિંગ એવો થાય. લાસ્ટ, પોઝિશનમાં જ્યારે છેલ્લું દર્શાવવું હોય પણ ઘણા બધામાંથી, જ્યારે બે હોય અને બેમાંથી છેલ્લું દર્શાવવું હોય તો લેટર, પણ બે કરતાં વધારે હોય 10, 15, 20, 25, 50, 100 એક્સ્ટ્રા ડોટ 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 એટસેટ્રા, બરાબર. તો એ ઘણા બધામાંથી જ્યારે છેલ્લું દર્શાવવું હોય ને ત્યારે લાસ્ટ વાપરવામાં આવે છે, અને ઘણા બધામાંથી જ્યારે પ્રથમ દર્શાવવું હોય ને ત્યારે ફર્સ્ટ દર્શાવવામાં આવે છે. લાસ્ટનું ઓપોઝિટ છે ફર્સ્ટ. ફરી પાછું જાણ કરી દઉં, બે જ વ્યક્તિ હોય અને બેમાંથી પ્રથમ કોણ તો તેના માટે ફોર્મર, પણ બે કરતાં વધારે હોય ઘણા બધા અને ઘણા બધામાંથી પ્રથમ કોણ તો ફર્સ્ટ. બે જ વ્યક્તિ હોય અને બેમાંથી છેલ્લું કોણ એટલે બીજું કોણ તો તેના માટે લેટર વપરાય, અને ઘણા બધા હોય
10, 15, 20, 50 ઘણા બધા, અને ઘણા બધામાંથી છેલ્લું કોણ, તો તેના માટે વાપરવામાં આવે છે લાસ્ટ. સેન્ટેન્સ એક લઈએ એટલે ખ્યાલ આવશે. આપણે એમ કહી શકીએ, હી સિક્યોર ધ લાસ્ટ રેન્ક ઇન જીપીએસસી. he secured the last rank in GPSC, એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની એક્ઝામ જે હોય છે એમાં તેને લાસ્ટ છેલ્લો રેન્ક પ્રાપ્ત કર્યો. ઘણા બધા હશે ને, એક્ઝામ આપનાર ઘણા બધા હશે, તો એમાંથી લાસ્ટ. એવી જ રીતે જો ફર્સ્ટ દર્શાવવું હોય તો એમ કહી શકીએ, સી સિક્યોર ધ ફર્સ્ટ રેન્ક ઇન જીપીએસસી. એટલે કે જીપીએસની એક્ઝામમાં ઘણા બધા કેન્ડિડેટ્સ એટલે ઉમેદવારો હોય છે, બધામાંથી તેણીએ ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કર્યો. કહેવા એમ માગું છું કે ઘણા બધામાંથી પ્રથમ હોય તો ફર્સ્ટ, બેમાંથી પ્રથમ હોય તો ફોર્મર, ઘણા બધામાંથી છેલ્લું હોય તો લાસ્ટ, અને બે જમાંથી છેલ્લું હોય તો લેટર. આવી રીતે આનો ઉપયોગ થતો હોય છે. હા, આ લેટર એટલે બેમાંથી છેલ્લું. ખાસ તમે જોજો, આપણે કોઈ મૂવી જોતા હોઈએ તો એ મૂવીના બે ભાગ હોય, એક ઇન્ટરમિશન પહેલાંનો અને એક ઇન્ટરમિશન પછીનો. ઇન્ટરવલ પહેલાંનો, ઇન્ટરવલ પછીનો. ઓકે, એમાં ખાસ કરીને ઇન્ટરવલ પછીનો જે પાર્ટ હોય છે મૂવીનો, એ બહુ વધારે ઇન્ટરેસ્ટિંગ આપણને લાગતો હોય જનરલી. તો આપણે એમ કહી શકીએ કે ધ લેટર પાર્ટ ઓફ ધીસ મૂવી વોઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. ધ લેટર પાર્ટ એટલે બીજો, બે જ હોય એટલે. તો આપણે એમ કહી શકીએ ધ ફોર્મર પાર્ટ ઓફ ધીસ મૂવી વોઝ વેરી બોરિંગ. ધ ફોર્મર પાર્ટ એટલે ઇન્ટરવલ પહેલાંનો પાર્ટ જે હતો, બેમાંથી બે, એક અને બે જ હોય. ધ ફોર્મર પાર્ટ ઓફ ધીસ મૂવી વોઝ વેરી બોરિંગ એન્ડ ધ લેટર પાર્ટ ઓફ ધીસ મૂવી વોઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. ઓકે, તો આ છે યુઝ ફોર્મર અને લેટરનો. આશા રાખું કે તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે આ બધાની અંદર. જો તમને ખરેખર ગમ્યું હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. તમને એમ લાગતું હોય કે બીજાને પણ ગમશે, બીજાને પણ નોલેજમાં વધારો થશે, તો જરૂરથી એમને શેર કરજો. અને તમને એમ લાગે કે આવા વિડીયો અમને વારંવાર ગમ્યા જ કરશે તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓકે, નાઉ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.